નમસ્કાર મિત્રો, હું છું ઘનશ્યામ. તમે જોઈ રહ્યા છો ગુજરાતી ચેનલ. તો આજે આપણે વાત કરીશું બિન સચિવાલય એક્ઝામ એ મોકૂફ શા માટે રાખી, એટલે કે રદ શા માટે કરી છે. તો એ સ્ટેટમેન્ટ છે એ આપણે નીતિનભાઈ પટેલ આપશે, જે આપણે એના મોઢે સાંભળીએ કે શું કહેવા માગે છે તે. તો બેઝિકલી પછી આપણે એનું એનાલિસિસ કરીએ કે ખરેખર શું થશે. આ પરીક્ષા રદ કરી છે અને એમાં શૈક્ષણિક લાયકાત માટેનું મુખ્ય કારણ છે. અગાઉ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો કે જે પરીક્ષાઓ લેવામાં આવે એમાં ઉચ્ચ કક્ષાની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો વધુને વધુ સરકારી ભરતીમાં આવે અને સરકારી કામગીરીમાં પસંદ થઈને ફરજમાં આવે, જેથી રાજ્યને લાંબા ગાળા સુધી એમની સેવાઓનો લાભ મળે એ આશયથી એ પરિપત્ર જીએડીએ કરેલો હતો. અને આ પરીક્ષા રદ કરવા માટે પણ જીએડી દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળને સૂચના આપવામાં આવેલી છે અને એના આધારે આ પરીક્ષા બંધ રાખવામાં આવી છે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે અમારી બધી જ ભરતી પ્રક્રિયા એ નિયમિત ધોરણે અમે જે ભરતી કેલેન્ડર બનાવ્યું છે રાજ્ય સરકારમાં કર્મચારીઓ અધિકારીઓની ભરતી માટે દરેક વિભાગની એના અનુસંધાનમાં જે મંજૂર થયેલી જગ્યાઓ છે એની ભરતી પ્રક્રિયા પણ જીપીએસસી દ્વારા, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અને પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવી રહી છે. કોઈ જગ્યાએ કોઈ કારણસર જો પરીક્ષા મુલતવી રાખવામાં આવી હોય તો પણ એ જગ્યાઓ તો ભરવાની થાય જ છે, એટલે ફરીથી એની નવી તારીખો સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળને જે સૂચના અપાશે આધારે જાહેર કરવામાં આવશે. અને જે ભરતી એ વખતે કરવાની હતી એ પણ કરાશે. અને એ દરમિયાન જે નવી જગ્યાઓ ખાલી પડી હોય, જેને ભરવાની મંજૂરી પણ મળી હોય, તો વધારાની જગ્યાઓ પણ. હલો મિત્રો, બેઝિકલી નીતિનભાઈ પટેલ એમ કહે છે કે આવનારી જે બિન સચિવાલયની એક્ઝામ છે તો એમાં ફાઇનલી સ્નાતક થઈ જશે, એના કારણે રદ કરવામાં આવી છે. એન્ડ જો તમને કોઈ ઇસ્યુ હોય તો ધેન કોમેન્ટ કરો, તમને કોઈ બીજો કોઈ ઇસ્યુ લાગતો હોય તો એની પણ કોમેન્ટ કરો. ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ જીએડી ડિપાર્ટમેન્ટ, તો ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટે આ એક્ઝામને બંધ રાખી છે. સો આવી ઘણી બધી એક્ઝામો આવતી હોય છે અને આપણી ચેનલમાં અપડેટ આવશે. સો સબસ્ક્રાઈબ કરો એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ અવર વિડીયો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ફોર મોર અપડેટ્સ. થેન્ક યુ વેરી મચ.